હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું માય કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડ સ્પેશિયલ લસણીયો રોટલો, જેને વઘારેલો રોટલો પણ કહેવાય છે, જે 5 જ મિનિટમાં બની જાય છે અને તમે નાસ્તામાં જમવામાં પણ લઈ શકો છો. આ એક બનાવી દીધું પછી તમારે કોઈ પણ શાકની જરૂર નહીં પડે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. લસણીયો રોટલો બનાવવા માટે મારી પાસે સવારનો બચેલો એક રોટલો પડ્યો છે, તે મેં લીધો છે. આ વઘારેલો રોટલો ઠંડા રોટલામાંથી જ બને છે. તો આપણે એક ઠંડો રોટલો લઈશું, પછી તેના નાના નાના પીસ કરી લઈશું. જો તમારી રોટલાની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં મેં લિંક આપેલી છે, તેમાં તમે જોઈ શકો છો. આ રીતે બધા નાના નાના પીસ કરી લેશું. હું તમને એક પીસ બતાવી દઉં. બસ જો અવડા પીસ કરવાના છે તમારે. આ બધા પીસ થઈ જાય પછી આપણે કઢાઈ લઈશું. તેમાં 2 ચમચા તેલ લઈશું. અડધી ચમચી રાઈ થોડી તતડે ઉપર આવે એટલે એમાં અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ, 3 થી 4 લીમડાના પાન, અડધી ચમચી લસણની ચટણી. લસણની ચટણીની પણ તમારે રેસીપી જોઈતી હોય કમેન્ટ બોક્સમાં આપી દઈશ. 2 ચમચી લીલું લસણ, ઓપ્શનલ છે પણ નાખો તેનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. 2 થી 3 જે સ્પ્રિંગ ઓનિયન લીલી ડુંગળી આવે છે, તેનો વ્હાઈટ પાર્ટ હોય છે, તે મેં લીધો છે. આમાં લીલું લસણ અને લીલી ડુંગળીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. આ બધું જ નાખીને તરત જ તમારે હલાવવાનું છે. તેલમાં એકદમ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે જે રોટલાના પીસ કરેલા છે તેમાં ઉમેરીશું અને એને આ રીતે તેલને મસાલો જે બધો છે આપણો કરેલો એમાં કોટ કરી લઈશું. એકવાર આ રીતે વઘારે રોટલો ચોક્કસ બનાવજો અને કમેન્ટ કરીને મને કહેજો કે કેવો બન્યો. હવે તેમાં 2 કપ દહીં લેવાનું છે, એનું કોળું બનાવી લેવાનું છે. 2 કપ દહીંનું કોળું આમાં ઉમેરીશું આપણે. ત્યારબાદ એને થોડુંક હલાવી પછી તેમાં 1 વાટકી જેટલા લીલી ડુંગળીના પાન નાખીશું આપણે. અને હવે ઢાંકીને 2 થી 3 મિનિટ ચડવા દઈશું. જો તમને આજની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બસ જો આપણે હલાવીને ચેક કરી લઈએ. એક રસ થઈ જવું જોઈએ બધું. થોડો આવી રીતે રસો રાખવાનો છે આપણે. એકવાર ચોક્કસ બનાવજો, બહુ જ મસ્ત બને છે આ. હવે એમાં લીલા ધાણા ઉમેરીશું. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ટિલ ધેન બાય બાય.